थैंक यू कुमार, मजा आ गया। हूँ एक जाहरात करवा मांगू छू। आज सवारे पेड़ रोड थी फोन आयो के मनुभाई मारे आवू छे, पर तमे तो दूधी विषे ज बोलशो। मैं कीधुं दूधी तो मारी बेन नी सासु, एना माटे कंई बोलवानो छूट नहीं। पछी सोनल आवी त्यां के तमे तो એમ કે હેમાન ફાવાનો, પણ તમે તો કંઈક વિરુદ્ધ બોલશો ડાક્ટરોની, એટલે મેં કીધું કે મને વિરુદ્ધ થવાનો સમય પણ નથી અને ઈચ્છા પણ નથી। કોઈ સારું અરે સારું કહે તો વિરુદ્ધ ન કહેવાય, અને કોઈ નકામું હોય એટલે કુમારે જે કીધું કે હું કટ્ટર વિરોધી છું। મને એમ છે કુમાર, હમણાં બેળગામમાં મારું કંઈ બહુમાન થયું ને IMA કરેલું, તો ભૂલે ચૂકે એ લખેલું કે સર લાઈક એ ઋષિ યુ આર ફોર નથિંગ અગેન્સ્ટ નથિંગ, યુ ઓનલી ફોર ધ ટ્રુથ। એટલે પેશન્ટ મારી રૂમમાં આવે એટલે તેનું ત્રણ વસ્તુ કહું કે તમારી પાસે બિલગેટના પૈસા હશે કે ધૂંડુપાંડુના પૈસા હશે તો મારી સલાહમાં ફેરફાર નહીં થાય। બીજું હું તમને કોઈ પણ આશ્વાસન નહીં આપું, વિજ્ઞાન છે એ જ કહીશ, ને ત્રીજું હું જે પ્રેક્ટિસ કરું છું એ પ્રીચ કરીશ, કારણ કે મારા ને લોપાના કુટુંબમાં 32 જણાને કેન્સર થયું, અમે કોઈને ટ્રીટમેન્ટ પરખાવી નથી, નહીં તો તાતા સાથે મારો સંબંધ 1955 છે, અને ડચ ને જર્મન લેંગ્વેજમાં ટ્રાન્સલેશન છે, એટલે હું આમસ્ટરડેમ કે ગમે ત્યાં મોકલી શકું। એટલે હવે અવિનાશભાઈ તમારી રજા લઈ આજે હું મેડિકલ ખાસ કંઈ બોલવા માગતો નથી, કેન્સરની સમીક્ષા 10 વાક્યમાં કરી જાઉં છું, અને પછી આ ક્ષણ કેવી રીતે માણવી અને આ ક્ષણ પણ મારી છેલ્લી ક્ષણ હોય તો કેવી રીતે માણવી એના ઉપર બોલવા માંગુ છું। કેન્સર પરમ સજ્જન, થયા પછી 20 વર્ષ તો દેખાય એટલે અર્લી ડાયગ્નોસિસ જેવું ડીંડમાણું એક પણ નથી। ઇન્દિરાએ કીધું ગરીબી હટાવ, ગરીબ હટી ગયા, ગરીબી હટી નહીં, માટે કેન્સરનું કોઈ દિવસ વહેલું નિદાન થતું જ નથી થતું તો નથી થતું। સૂર્યાસ્ત સૂર્યોદય રાત્રે 12 વાગે શરૂ થાય, કારણ કે પૃથ્વી સૂર્ય તરફ વળાંક લે, તમને દેખાય 6 વાગે, સૂર્યોદય 6 કલાક મોડો થઈ ગયો હોય છે સાહેબ। એટલે વાત એમ છે કે કેન્સરનું વહેલું નિદાન, જેની પાછળ તાતા લાગ્યો છે, જગત લાગ્યું છે, એ મોટા મોટું જૂઠાણું ડીંડવાણું છે, કારણ કે વિજ્ઞાન નથી કીધું। 1802માં સ્કોટિશ ફિઝિશિયન મળેલા, એ લોકોએ એક મેમોરેન્ડમ બહાર પાડ્યું કે બ્રેસ્ટમાં લંબ દેખાય ત્યારે સમજવું કે બહુ મોડું થઈ ગયું છે। એટલે બ્રુક કરીને ઇંગ્લેન્ડનો એક માણસ કે કેન્સર ઇઝ ડિસ્ક્રીટલી સાયલન્ટ, ફાઇન, થયા પછી, કારણ કે કેન્સર પોતે મોર્ફિન સિક્રેટ કરે છે, મોર્ફિન સિક્રેટ કરે છે, એટલે તમને એમ લાગે કે થીફ કમિંગ ઇન ધ નાઇટ, થીફ નોટ કમિંગ ઇન ધ નાઇટ। ગોરજી સાહેબનું પેટ ખોલ્યું, કેન્સર ફેલાઈ ગયું, પણ ગોરજી સાહેબને ખબર જ નથી, ખબર શું કામ નથી કે કેન્સર પોતે મોર્ફિન મોકલી રહેલું। એટલે અમારું એક અમેરિકામાં ચેપ્ટર છે કેન્સરના દુખાવા ઉપર, એમાં પ્રતિપાદન કર્યું છે કે દુખાવો ટ્રીટમેન્ટ પછી શરૂ થાય છે, કેન્સરમાં પહેલા દુખાવો હતો જ, દુખાવો ડોક્ટરોની દેણ છે એક। બીજી વાત શું છે કે કેન્સરની અનાધિકારથી કોઈ દવા નથી, કેમોથેરાપી જેવું મોટું તૂત, રાક્ષસી તૂત મેં જોયું નથી। 1977માં મારો ભાઈ ગુજરી ગયેલો અમેરિકામાં, એટલે હું સમય ગાળવા સ્લોન કેટરિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ગયો, જે કેન્સર ઉપરનું વિખ્યાત ઇન્સ્ટિટ્યૂટ ગણાય છે, ત્યાં ડિરેક્ટર સાથે 4 કલાક બેઠો, મને કે મનુ યુ આર રાઇટ, પણ અમે વી આર સો પોલિટિકલી કમિટેડ ટુ ધ હોલ ઓફ કેન્સર, અમે લોકોને સાચું કહેવાના નથી। અને ત્યાંનો ડેવિડ કાર્નોફ્સ્કી, ચીફ ઓફ કેમોથેરાપી, કેન્સરથી ગુજરી ગયો, એનું પહેલું જ વાક્ય, એજન્ટ્સ નોન ટુ કોઝ કેન્સર ઇન એનિમલ આર ટુ બી ગિવન અગેન્સ્ટ કેન્સર ઇન મેન, આટલું ભાં સત્ય ક્યાંય નથી, વિથ ધ રિઝલ્ટ કે કેન્સર તમારામાં ઉત્પન્ન કરશે એની ખાતરી છે, તમારું કેન્સર ઉગાડશે કે નહીં એ કોઈને ખબર નથી। તો અત્યારે 2010માં મેયો ક્લિનિકમાંથી એમ બહાર પડ્યું છે કે નેક્સ્ટ ટુ એજ ધ કોમનેસ્ટ કોઝ ઓફ કેન્સર ઇઝ કેન્સર કેમોથેરાપી ઇટ સેલ્ફ, 4 પૈસાની દવા 40,000માં ઇમોશનલ ગ્રાઉન્ડ ઉપર વેચે। અને કલકત્તા હમણાં ગયેલો ત્યારે મને ખબર પડી કે ડોક્ટરો કેન્સર કેમોથેરાપી પર 65% કમિશન લે છે, વિચ ઇઝ ઓલ્સો લાઇકલી ટુ બી, એન્ડ તોય પાછી કંપની મેક્સ અ વોપિંગ પ્રોફિટ, બહુ ખોટું, કેમોથેરાપી છે નહીં, હતી નહીં, કોઈ દી થવાની નથી, રેડિયોથેરાપી
રેડિયોથેરાપી તો કેન્સર કરે છે, અને સર્જરી, સર્જરી આ હું મને ઇસોફેગસનું કેન્સર છે, અવિનાશ પારેખ બહુ મોટા સર્જન છે, મારું અહીંયા મધ્યમાં કેન્સર છે. એટલે અવિનાશભાઈ આમ ચાકુ ફેરીને કાઢીને મારી પત્નીને કહે છે, હવે તો કેન્સર દેખાતું નથી. એટલે મારી પત્ની કહે કે પણ સાહેબ આ કેન્સર આવ્યું ક્યાંથી? તમને એટલી ખબર નથી, નોર્મલ સેલમાંથી આવ્યું. તો પછી મારી પત્ની કહે છે કે તમે ઉપર નીચે તો નોર્મલ સેલ છોડીને આવ્યા છે. સુશ્રુતના જમાનાથી સક્સેસફુલ કેન્સર સર્જરી કોઈ દી થઈ નથી, થવાની નથી. ઈચ કેન્સર સેલ ટેલ્સ અ ટેલ દેટ ધ નેક્સ્ટ નોર્મલ સેલ ઇઝ ગોઈંગ ટુ ટેલ. શું વાત કરો! અને પછી છેલ્લે, કેન્સર સેલ કોઈ વિકરાળ વ્યક્તિ નથી. આપણને બધાને આકારની બહુ ટેવ છે. આ ઐશ્વર્યા રાયલો, કરીના કપૂરલો કે સાર કે બધા લાગી પડ્યા છે. ત્યારે મને એમ થાય કે બ્યુટી તો શાક માર્કેટમાં હોય, ટમેટામાં હોય, રીંગણા હોય, માણાનું ચારિત્ર હોય, કાંઈ બ્યુટી હોય? અને દાઢી નીચે આ મેત્રાણી છે કે માધુરી દીક્ષિત કોને ખબર છે? એક છોકરી પરીક્ષામાં મને મળી ગઈ, સરસ મજાનો અહીંયા તલ. મેં કીધું તું સુંદર છો. અને ઉમાશંકર જોશી આવે છે સમરકંદ બુખારામાં, જ્યારે સુલતાન કહે છે કે આના ઉપર તું મારું રાજ હારી જવા તર, તો સિરિયસ થઈ ગઈ. મને કહે સર, બટ બ્યુટી લાઈઝ ઇન ધી આઈઝ ઓફ ધ બિહોલ્ડર. મેં કીધું આજ મને ટ્યુબલાઇટ થઈ છે. એ બ્યુટી લાઈઝ ઇન ધી આઈઝ ઓફ બિહોલ્ડર, સો ડઝ અગલીનેસ. ધેરફોર બોથ બ્યુટી એન્ડ અગલીનેસ આર અ મેટર ઓફ ઓપિનિયન. ઓપિનિયન ઇઝ નેવર રિયાલિટી. ધેરફોર લેડીઝ એન્ડ જેન્ટલમેન, ઇન રિયાલિટી બ્યુટી એન્ડ અગલીનેસ ડોન્ટ એક્ઝિસ્ટ. સૂર્યાસ્ત ને સૂર્યોદયની જેમ બ્યુટી એન્ડ અગલીનેસ ડોન્ટ એક્ઝિસ્ટ. એટલે આ લપેડા, આ કોસ્મેટિક. અને નીરજ ચૌધરીએ કીધેલું કે સ્ત્રી જગતનું અપમાન કરવું હોય તો બ્યુટી કોન્ટેસ્ટ હોલ્ડ કરતા રહો. શી ઇઝ બ્યુટિફુલ, ધેરફોર યુ આર નોટ. એટલે અમે અમારે એવલોન ક્રીમ વાપર્યા કરો. એટલે એક ટ્રકની પાછળ સરસ લખેલું આવી વ્યક્તિ માટે, દેખને મેં કેટલી હસી હો મગર અંદર સે બિગડી હોઈ મશીનો. બધા મુક્ત થઈ જાઓ. આઈધર એવરીબડી ઇઝ બ્યુટિફુલ ઓર નો બડી ઇઝ બ્યુટિફુલ. અને હું તો કોઈ પણ વ્યક્તિની, ગાયની, કૂતરાની આંખોમાં જોઉં તો તમને ઈશ્વરીય સૌંદર્ય દેખાય ના રહેશે જ. એટલે આંખોમાં, રજનીશ કહે છે ને, આપણે આંખો મેળવતા નથી બીકોઝ વી આર અફ્રેડ ઓફ ઈચ અધર. સો વી કમ બેક ટુ ધ ફેક્ટ કે કેન્સર સહજ વસ્તુ છે, સાથે જીવી શકાય છે, સાથે મરી શકાય છે. કેન્સરથી મરવાનો કંઈ સવાલ ઊભો થતો જ નથી. અને એટલે હું જરા મારા પ્રવચનની મૃત્યુથી શરૂઆત કરીશ. જો આ મારું છેલ્લું લેક્ચર હોય તો હું એમ કહું છું કે જો આ મારો છેલ્લો શ્વાસ હોય તો, કારણ કે શ્વાસે શ્વાસે મૃત્યુ છે. મૃત્યુને રોગને કંઈ નાવા નીચવાનો સંબંધ નથી. શ્વાસ લીધો મનુ કોઠારી ઇન્સ્પાયર્ડ, શ્વાસ છોડ્યો મનુ કોઠારી એક્સપાયર્ડ. આગલો શ્વાસ આવે તો ઠીક છે, નહીતર રામ બોલો ભાઈ. આપણને જીવનની ક્ષણભંગુરતાની ખબર નથી. 13મી સદીમાં કબીરે કીધું કે આ શ્વાસની આવન જવનમાં આવેલી હવા બહાર જવાની, પણ બહારની ગયેલી હવા પાછી આવશે કે નહીં એ ન જાણ્યું, જાનકી ના છે. આગલા શ્વાસે શું થવાનું કોઈને ખબર છે. અને તમે એમ માનતા હો કે તમે શ્વાસ લો છો, અરે ગેટ લોસ્ટ. ચાલો નક્કી કરો, તમારે ત્યાં આવો, ચા પીશો? ના. કોફી પીશો? ના. દારૂ પીશો? હા. બદામ પીશો? દૂધ પીશો? ના. તમે ના એટલા માટે પાસ તમે હા પાડી શકો છો, હા એટલા માટે તમે ના પાડી શકો. શ્વાસ માટે નક્કી કરો કે આજ મારે શ્વાસનો ઉપવાસ કરું. જૈન સાધુઓ પણ કરી શકતા ને, 45 સેકન્ડથી વધુ ટકશો નહીં. કૂતરાને કોણ કહેશે ચલો શ્વાસ લો? નાના બાળકને કોણ કહેશે ચલો શ્વાસ? અને તમે ભરે ભરૂંગમાં આવો તો કોણ તમને શ્વાસ લેવાનું કહેશે? ગેટ લોસ્ટ બુદ્ધ ધર્મની એક સરસ કલ્પના છે. બ્રહ્માંડનું ધમણ દબાય ત્યારે મારી ધમની ના છે, બ્રહ્માંડનું ધમણ દબાય મારી છાતી ફૂલે. પ્રીપેડ કાર્ડ ઉપર, કોટા ઉપર, એક મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બ્રિજ કેન્ડીમાં આડા પડ્યા છે. 68 વર્ષે 68,000 કરોડ ઓફિશિયલ રૂપિયા છે. અને ચિત્રગુપ્ત જુએ છે કે સાહેબનું કાર્ડ તો પૂરું થવા આવ્યું, એટલે ભગવાનને ફોન મારે છે અર્જન્ટ કે ભગવાન આને થોડા શ્વાસ આપી દો, નહીતર શેર હોલ્ડરો સુઈસાઈડ કરશે. ત્યારે ભગવાન હસતા હસતે કે
કે ચિત્રગુપ્ત તારી વાત તો સાચી, આ શેરે જ ડીંડવાણું ઊભું કર્યું છે, શેર જેવું પાપ એ કે શેરે. મારી પાસે રિલાયન્સનો શેર હોય અને રિલાયન્સ એક નદીને ચાવી જાય એમાં મારો પણ ભાગ છે, બિરલા ગંગાને પોલ્યુટ કરે એમાં મારો પણ ભાગ છે, જવા દે. પણ સાહેબને કહી દે કે બિલગેટના પૈસા તને શ્વાસ વેચાતો મળશે ને, માટે કોટા પૂરું થાય. એટલે હે મનુભાઈ, હે નીતુ માનકે, હે બિરલા, હે ગોયંકા, ઉપર જાઓ. ગેટ રીડ ઓફ ધ આઈડિયા દેટ ડિઝીઝ એન્ડ ડેથ એની રિલેશનશીપ, મૃત્યુ દરેક ક્ષણે છે. માટે જ 10 રોગો જ તમે મરવાના નથી. અત્યારે રાજકોટમાં મારો એક પેશન્ટ, મારો નથી, રિફર થયેલો, એન્જિયોપ્લાસ્ટી પછી 9 મહિના થયા કોમામાં છે. ઓનલી 9 મંથ. કોટા છે, ભેજું નથી. એટલે જો ડૉક્ટરો તમને એમ કે એસા નહીં કરે તો મર જાયગા, તો આપણે અમિતાભની જેમ કહીએ, મરેગા તું તેરા બાપ, મેં થોડા મરેગા. અને ડૉક્ટર ઇન્દાણીના નાની 67 વર્ષે એડવાન્સ બ્લેડર કેન્સર લઈ અને ડાક્ટર પાસે ગયા અને ડાક્ટરે મુંડી હલાવી, નોટ મોર દેન 3 મંથ, અને એક્ઝેક્ટલી આફ્ટર 3 મંથ ધેટ ડૉક્ટર વોઝ ડેડ. અને પછી એ માજી એ બ્લેડર કેન્સર સાથે યુરિનમાં બ્લડ સાથે બરાબર 13 વર્ષ જીવા, વટથી જીવા, ક્યાં વાત. અને મારા ફાધર 73 વર્ષે KEMમાં રૂટીન ચેકઅપ માટે કંઈ આવેલા, હું લેક્ચર લેતો હતો અને સડનલી મને એક્સરે રૂમમાં બોલાવ્યો તો ફાધરનું રૂટીન ચેસ્ટ એક્સરેમાં જમણી બાજુ ક્રિકેટ બોલ જેવડું કેન્સર. હા, એટલે વી વેન્ટ ટુ SR કામત, માર્ચ કર્યું અને SR કામતે સ્ટેન ગન કાઢીને પહેલાં તો ફાયર કરો મેડમ. એટલે મેં કીધું કે ડાક્ટર, એણે 56 વર્ષ સિગરેટ માણી છે, એમાં મારો ભાગ છે, એટલે મહેરબાની કરીને તમે એ રહેવા દો, તમે હું નહીં બાયોપ્સી કરો. ગુરુવાર હતો, શનિવારે બાયોપ્સી કરવાની, કારણ કે લંગ કેન્સરમાં ટ્રીટમેન્ટ પછી પણ 6 મહિનાથી વધુ આયુષ્ય હોતું નથી. તો શનિવારે ડૉક્ટર કર્ણિક બાયોપ્સી કરશે, ડૉક્ટર ધ્રુવ એનેસ્થેસિયા આપશે. શુક્રવારે સવારે હું ચા બનાવીને બદલે ફાધર ચા બનાવી લાવ્યા. મને કે બેસ, આઈ હેવ રેડ યોર બુક, આઈ ડોન્ટ વોન્ટ ધીસ નોનસેન્સ, આઈ વિલ નોટ સ્ટોપ સ્મોકિંગ, વિલ ગો ટુ રાજકોટ એ શેડ્યુલ. એ પછી ફાધર ખાલી 13 વર્ષ જ જીવા અને કેન્સરથી ન મર્યા. કેન્સર જેવો સજ્જન, અને કેન્સર એબનોર્મલ સેલ નથી, કેન્સર ઇઝ ડિક્લેર્ડ એ સુપર ડિફરન્શિએટેડ નોર્મલ સેલ, તમારા જેવો જ છે, તમારા દરેક સેલ જેવો જ છે. એટલે એક માલતીબેન કરીને એક પૈસાદાર વ્યક્તિનું મળવા ગયેલો, ગળાનું કેન્સર, 70 વર્ષના બેઠા હતા. મને કે શું કરું, મેં કીધું મૌન થાળ ખાઓ. પછી મને કે હું શ્રીનાથજી જઈ આવું, મેં જઈ આવું, પણ મેં જો શ્રીનાથજી સામે કમ્પ્લેન નહીં કરતા. મને કેમ, મેં જો કેન્સર સામે કમ્પ્લેન નહીં કરતા, શ્રીનાથજી કહેશે મારા હુકમથી તો થયું જ. અને હું એમાં હાજરા હાજર બેઠો છે, સાહેબ કેન્સરને બદનામ કરનાર તમે કોણ. એટલે અમે ખાલી 73માં એમ જ કીધું કે પેલા બાળકની જેમ રાજા પણ કપડાની નીચે એને જીઓ હોય છે, બાકી કંઈ. ને અમે 73માં 1000 પાનાનું પુસ્તક લખેલું, પાછું હમણાં રિપ્રિન્ટ થશે એઝ ઇટ ઇઝ, કોમમાં ફૂલ સ્ટોપનો કંઈ ફેરફાર કરવાની જરૂર નથી પડી, ડિસ્પાઇટ ધ ફેક્ટ કે દર 3 સેકન્ડે કેન્સર ઉપર મેજર પબ્લિકેશન બહાર પડે છે. એટલે દર વર્ષે 10 લાખ, એટલે 40 વર્ષમાં 400 લાખ કેન્સર આર્ટિકલ પડ્યા પછી. એટલે કોકે કીધું કે ઇટ ઇઝ કર્કવેદ, ને અમારું નાનું પુસ્તક ઇઝ કર્કોપનિષદ, કારણ કે અમે જે નાનું પુસ્તક 77માં લખ્યું, મોટું પુસ્તક 73માં લખ્યું, એમાં કાનવા માત્ર મીંડીનો ફેરફાર કરવો પડ્યો નથી. એટલે એક પણ માખીને માર્યા વિના આપણે જગતને કેન્સર રૂપનું પરમ સત્ય સમજાવી શક્યા છીએ, એ આપણી સદભાગ્યની વાત છે. હવે આપણે આપણા મેઇન થીમ પર આવીએ, કેન્સર ઇઝ ઓવર, સો ફોર ધ હાર્ટ એટેક. કુમારનો મને ફોન આવ્યો, એટલે હું થયું કુમાર, હું આઈ વોઝ વિથ અરવિંદ મિલ્સ પીપલ ઇન અમદાવાદ, એટલે પન્નાબેનને હું ટ્રીટ કરતો હતો અરવિંદ મિલ્સના. તો અહીંયાથી ચંદ્રકાંત ખત્રીનો ફોન આવ્યો, અરે મનુભાઈ કોંગ્રેચ્યુલેશન. મેં કહ્યું કાંઈ ઝાલા. તો કે નહીં, તમે તો 73માં કીધેલું કે સર્જરી કરવાથી કેન્સર ફેલાય છે, અમેરિકન
કેન્સર સોસાયટી હેઝ ઓફિશિયલી ડિક્લેર કે કેન્સર પર ચાકુ ફેરવવાથી પણ કેન્સરનો સ્પ્રેડ થાય છે. માટે કેન્સર માટે સામાન્ય વારસ છે, ડુ નોટ ટ્રબલ ટ્રબલ અનલેસ ટ્રબલ ટ્રબલ્સ યુ એન્ડ ટ્રબલ યોર ટ્રબલ ટુ ધ એક્સટેન્ડ દેટ ઇઝ ટ્રબલ્સ યુ. તકલીફને તકલીફ ન કરો જ્યાં સુધી તકલીફ તમને તકલીફ ન કરે, અને તકલીફને એટલી જ તકલીફ કરો જેટલી એને તકલીફ કરી હોય. એનો અર્થ થયો કે કેન્સરમાં ત્રણ પ્રભાવ, પવન, પ્રસાદ અને પાણી ક્યાંય અટકે ત્યારે કેન્સર એનું બાયપાસ કરી શકે છે. કેન્સર કેન્સરની આપણે ટ્રીટમેન્ટ એનું બાયપાસ કરી શકે, બાકી કેન્સરની કોઈ ટ્રીટમેન્ટ નથી. એટલે અરવિંદ દલાલ મારા સેન્ટ બ્રધર, એટલે સાધુભાઈ, સમજ્યા, મુકલનાયનમાં એને બાઇલ ડકનું કેન્સર હતું, બાઇલ ડકનું. એટલે મેં પ્રફુલ્લને કીધું તું કેન્સરને એમ જ રહ્યા, ખાલી બાયપાસ કર્યા. પછી 10 વર્ષ અરવિંદ દલાલે હાકલા કર્યા અને મારા ભાણેજનો સસરો ગુદાનું આવડું મોટું કેન્સર છીછી બંધ અહીંયા કાણું કરી દીધું, 7 વર્ષ હાકલા કર્યા, કેન્સરથી મર્યા. માટે અને પછી કુમારો હમણાં મને ફોન આપ્યો, મુંબઈ સમાચારે લખ્યું કે એન્જિયોપ્લાસ્ટી બાયપાસ અને એન્જિયોગ્રાફી નકામા નીકળ્યા છે, એમાં ફિરંગી કહેવા માંડ્યા. આપણે કહીએ તો ઘર કી મુલગી દાલ બરાબર, પણ મેં કીધું તે તો ઘણા વર્ષ પહેલાં કીધેલું. સાહેબ, એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટી બાયપાસ જેવું મોટું તું જગતમાં નથી, કારણ કે અમેરિકામાં ઇટ હેઝ બીન કન્ડેમ 10 યર્સ અગો. પણ અમે સત્ય કહેવા તૈયાર નથી. હમણાં મારી પાસે 3 પેશન્ટ છે, એકની આંખ ગઈ છે બંને આફ્ટર એન્જિયોપ્લાસ્ટી એન્ડ સ્ટેન. એક રાજકોટના પેશન્ટ મેં વાત કરી, એક પૂનાનો પેશન્ટ સ્મેલ ગઈ અને ટેસ્ટ ગયો, મને કે હું ભૂસું ખાઉં છું, કાર્ડબોર્ડ ખાઉં છું, સમજ્યા. એક ભાઈની હેમિપ્લેજિયા થઈ ગયો છે, કારણ કચરાનો એક ઓર્ડિનરી નિયમ છે. મુંબઈને આપણે સ્લમ બે કહીએ તો કંઈ ખોટું છે. હેમામાલીનું બાથરૂમ 50 લાખનું, પણ એની 12 સ્ટ્રીટમાં તો કચરો જ હોય છે. એટલે સાચું કે કોઈક અમેરિકાને કીધેલું કે તમે બધા ઘરમાં માર્બલ ને ગ્રેનાઇટ અને બહાર લેન્ડસ્કેપની કોઈને પડી નથી. ગાર્બેજનો નિયમ છે, ગાર્બેજ દૂર થતું નથી, બીજે ઠલવાય છે. એન્જિયોગ્રાફી કરો. નાંદેડનો મારો 44 વર્ષનો એક પેશન્ટ એન્જિયોગ્રાફી ચાલતી હતી ત્યારે કે અરે આઈ કાન્ટ ફીલ માય રાઇટ હેન્ડ, ખબર પડી લેફ્ટ બ્રેઇન હેડ બીન ફાયર્ડ બાય એન્જિયોગ્રાફી. કારણ કે એન્જિયોગ્રાફીનું ગોદા મારતું કેથેટર, એન્જિયોપ્લાસ્ટીનું ગોદા મારતું કેથેટર, બાયપાસની મેનિપ્યુલેશન સેન્ડ ઓલ ધી કોર્નરી કચરા ટુ ધ બ્રેઇન. એટલે હું તમને ઓફિશિયલ ફિગર આપી દઉં, ન્યૂ જર્નલ ઓફ મેડિસિન 2003, બ્રેઇન ડેમેજ ઇઝ 100% ડ્યુ ની એની કોર્નરી પ્રોસિજર, પ્લીઝ નોટ ઇટ ડાઉન, 100%. અને 54%માં ઇટ ઇઝ મેનિફેસ્ટ. અને બીએમ જે લખે છે એ શાવર ઓફ એમ્બોલાય ગોઝ ટુ ધ બ્રેઇન ડ્યુરિંગ કોર્નરી પ્રોસિજર. ડૉક્ટરોને, એશિયન હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને, ફલાણા ઇન્સ્ટિટ્યૂટને, તમને આ સત્ય કહેવાનો સમય નથી, નૈતિકતા નથી, ક્ષમતા નથી, પણ ઓલ થ્રી આર રોટન. અને ટીલ ટુડે દેર ઇઝ બીન નોટ અ સિંગલ કાર્ડિયાક ડ્રગ વર્થ ઇટ્સ નેમ. કોલેસ્ટ્રોલ માપવું એ ગુનો છે. કોલેસ્ટ્રોલ માપવું એટલે જીસસ ક્રાઇસ્ટને ખીલા મારો ને ગાંધીને ગોળી મારો, કારણ કે તમારું પુરુષત્વ અને સ્ત્રીત્વ કોલેસ્ટ્રોલ પર આધાર છે. તમે 1 સેકન્ડના 20 લાખ સેલ બનાવો છો એને કોલેસ્ટ્રોલની જરૂર છે. અને સૌથી વધુ, યોર ગ્રેટેસ્ટ કમ્પ્યુટર ઓન અર્થ યોર બ્રેઇન, એનું ઈચ કેબલ ઇઝ આઇસોલેટેડ ફ્રોમ ધી અધર અને ઇટ્સ ઓનલી કવર્ડ બાય કોલેસ્ટ્રોલ. માયલિનમાં 44% કોલેસ્ટ્રોલ છે. એટલે કોલેસ્ટ્રોલ લોવરિંગ ડ્રગના પહેલાં તો ટાલ પાડે. મારે એક પેશન્ટને બાયોલેટરલ અલ્દાનોવ પોલ્સી અને મનોજ, સોરી, એક ગાયનેકોલોજીસ્ટ એટ સાયન્સ સર્કલ, બોથ ની જોઇન્ટ્સ આર ગોન, મસલ્સ આર ગોન ફોલોઈંગ કોલેસ્ટ્રોલ લોવરિંગ ડ્રગ. એટલે આ જે બધા તૂત છે, અને એટલું સમજવું, રોગ કોઈને મારતું નથી. અમારું અત્યારે એક પુસ્તક પ્રેસમાં છે કે બ્લડ પ્રેશર બલા ક્યાં હૈ, કારણ કે બ્લડ પ્રેશરની કોઈએ હજુ સુધી વ્યાખ્યા આપી નથી. પ્રુડેન્શિયલ જનરલ ઇન્સ્યોરન્સની 1933ની મારી પાસે નોટ્સ છે, એમાં પેલો પ્રેસિડેન્ટ કહે છે કન્વિન્સ પીપલ દેટ હાઈ પ્રેશર, આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન સાયન્સ. અને 120/80 બેઝિક ફિગર લઈ આવ્યું કે જે આકાશમાંથી પડ્યું છે. એ લોકો 100 સિસ્ટોલિક ભેગા કર્યા, 100 ડાયાસ્ટોલિક ભેગા કર્યા, ભાગી નાખ્યા 120/80. ડૉક્ટરોએ પણ લઈ લીધું, દવાઓએ પણ લઈ લીધું. આઈ એમ ચેલેન્જિંગ ટુડે દેટ ધ એન્ટિટી કોલ્ડ બ્લડ પ્રેશર લાઈક સનસેટ એન્ડ સનરાઈઝ
ઇઝ અ મિથ ક્રિએટેડ બાય મેન કાઇન્ડ ડઝન્ટ એક્ઝિસ્ટ. બ્લડ પ્રેશર તું જ છે, એની દવાઓ ગ્રેટર તું જ છે. હવે દરેક ક્ષણ કેવી રીતે માનવી? મારી પાસે એક એઇટ ફોલ્ડ પાથ છે જે હું તમારી સાથે શેર કરવા માગું છું. કારણ કે હવે હું પેશન્ટને એપોઇન્ટમેન્ટ આપું કે એક અઠવાડિયા પછી આપણે મળશું અને પછી કહું ઇન્શાલ્લાહ કે કન્ફર્મ કરજે હું જીવતો છું. કારણ કે મારું દરેક શ્વાસે મૃત્યુ નક્કી છે અને મૃત્યુ છે જ મારું પુનર્જીવન. એટલે વિનોબાએ કહેલું, એક શ્વાસ એટલે એક જીવન, એક શ્વાસ એટલે એક જીવન. એટલે અત્યારે અહીંયા આવ્યા પછી પણ મારા ઘણીવાર રીબર્થ થઈ ગયા છે. એટલું હું તમને કહું, એઇટ ફોલ્ડ પાથ છે કે આ ગોડ ગિવન મોમેન્ટ. કારણ કે માઇન્ડ યુ, ઈચ બ્રેથ ઇઝ મોર પ્રેશિયસ દેન બિલ ગેટ્સ વેલ્થ. હા, તમને એ ગિફ્ટની ખબર નથી, તમે નગુણા છો. પણ જે બિલ ગેટ પણ ખરીદી શકતો નથી. એટલે હરીન્દ્રભાઈ મારે ત્યાં એક વખત દાખલ થયેલા ત્યારે હરીન્દ્રભાઈનો ડિપ્રેસ સ્વભાવ, મેં કીધું હરીન્દ્રભાઈ દરેક શ્વાસ બ્રહ્માંડ સાથેનો વાર્તાલાપ છે. બ્રહ્માંડ નક્કી કરે કે આ લાયક છે, પછી ક્રિમિનલ હોય કે સેન્ટ હોય. એટલે વિલિયમ બ્લેકે લખ્યું છે, એવરીથિંગ દેટ બ્રીથ ઇઝ હોલી, એવરીથિંગ દેટ બ્રીથ. એટલે તમને જે એક શ્વાસ મળ્યો છે ને એની કિંમત માણતા શીખો, અને થેન્ક યુ તો કોકવાર ભૂલથી. એટલે હું બેસ્ટ દોસ્તની વાત કરવા, BEST DOST પરમ સખા, બેસ્ટ દોસ્ત. અને આઠ વસ્તુ છે એની હું ચર્ચા કરીશ, ને વચ્ચે થોડા ગીત ગાવતો માફ કરજો. બી ઇઝ ફોર બ્રેથ, લર્ન ટુ બ્રીથ. ઈ ઇઝ ફોર ઈટ, ખાતા શીખો, ખાતા. એસ ઇઝ ફોર સ્લીપ, ઊંઘતા શીખો. ટી ઇઝ ફોર થિંક. અને આ ચારમાંથી તમને કોઈને પર્યાય છે જ નહીં, તમારે કરવું જ પડશે. તો વાય નોટ ડુ ઇટ વેલ? બ્રીથ વેલ, ઇટ વેલ, સ્લીપ વેલ એન્ડ દોસ્ત. આ બધું અંદર નથી, બહાર. એનો એક એક પોઈન્ટ હું લેવાનો છું. દોસ્ત, સી ડિવિનિટી અરાઉન્ડ. ભગવાન પણ ખુશ થઈ જાય કે વાહ. સી ધી ઓર્ડર અરાઉન્ડ, બ્યુટી, બ્યુટી. દેર ઇઝ બ્યુટી બિયોન્ડ સ્કોડા કાર એન્ડ કોલિસ કાર એન્ડ યોર રમકડાઝ. દેર ઇઝ સો મચ ઓકે. એસ ફોર સ્નેહ, પ્રેમ, પ્રેમ. અને ટી ફોર ટ્રાન્ક્વિલિટી, શાંતિ તુલ્યમ તપો નાસ્તી. એટલે આઠ પોઈન્ટ ઉપર આપણે જરા ચર્ચા કરીએ. એટલા માટે કે આના માટે કોઈ યોગ કરવાની જરૂર નથી, શ્વાસ લેવાની જરૂર નથી, ઊંધા લટકવાની જરૂર નથી, જિમ્નેશિયમમાં કરવાની જરૂર નથી, કોઈ ગુરુની જરૂર નથી. કોઈ ઉપવાસની જરૂર નથી. કઈ ધીસ આર ઓલ યોર્સ. અને એક વસ્તુ કહી દઉં, હા, મકરંદભાઈ મને કહેલું, ફર્સ્ટ ક્લાસ કા ડિબ્બા થા, ડિબ્બે મેં બડે સાફ થે. આ હું જૂની ટ્રેનની વાત કરું છું. ફર્સ્ટ ક્લાસ કા ડિબ્બા થા, ડિબ્બે મેં બડે સાફ થે, બાજુ કે અટેન્ડન્ટ કે ડબ્બે મેં ઉનકા ચપરાસી થા. સાફ કે જૂતે પર ચમક થી, ચપરાસી કે મુંહ પર. નાગપુરમાં 800 માણસોનું ઓડિયન્સ મારે એડ્રેસ કરવાનું હતું, અને છેલ્લી ઘડી કોઈ સાહેબ મરાઠીમાં દે સાંગ, ચાલો આપણે ઝાલાજ પાઈ જઈએ, એનાથી આગળ કંઈ આવડે જ નહીં. પણ મેં મરાઠીમાં માર્યું. બે કલાકના લેક્ચરમાં નોબડી લેફ્ટ ધ ઓડિયન્સ. પાછળનો પ્રતિસાદ બહુ સારો હતો. એટલે ઘરે જતા મને થયું કે હું સારું બોલ્યો, સારું ખરાબ બોલવાની કંઈ, ગાંધીજી કંઈ બહુ સ્ટાઇલિશ નહોતા, પણ મને એમ થયું કે હું સાચું બોલ્યો. સાચું બોલ્યો તો દરેકને પહોંચી ગયું સત્યનો એવો સ્વભાવ છે
કે સાંભળનાર પાસેથી કોઈ પૂર્વ તૈયારી માગતું નથી, ભાષાનું પ્રભુત્વ માગતું નથી. અને માનવ ઇતિહાસમાં કોઈ ભણેલો માણસ સંત થયો નથી અને કોઈ સંત ભણેલો નહોતો. આ બધા એજ્યુકેશનિસ્ટ ભેગા થયા છે, હરામખોરો બધા. માલવિકાગ્નિ મિત્રમમાં કાલિદાસ પેલા જ અંકમાં મંત્રીને રાજા બેઠા હોય છે, રાજા કે ધેર ગોઝ ધ ટીચર. મંત્રી કે સાહેબ એ ટીચર નથી, એ વ્યાપારી છે. તો રાજા કે કેમ? તો કે હી ચાર્જિસ ફોર ટીચિંગ. ચાર્જિસ ફોર ટીચિંગ, જે સમાજ પૈસાદારને ભણાવશે વિધાઉટ આસ્કિંગ હાઉ ધ મની ઇઝ અરાઇવડ અને ગરીબને એનું એનો અધિકાર નહીં આપે, એ સમાજ જ ના કામ છે. યુ આર સીઈંગ વોટ ઇઝ હેપન. સરસ્વતીના દરબારમાં વળી ઊંચ નીચ ને હાયર ફી ને લોઅર ફી, વાય? ઇટ ઇઝ ઇનરન્ટલી રોંગ. વેધર યુ લાઇક ઇટ ઓર નોટ, ઇટ ઇઝ ઇનરન્ટલી રોંગ. યુ કાન્ટ ચાર્જ બીકોઝ યુ આર નોટ ગિવિંગ એનીથિંગ મટીરિયલ. મને એમ થતું કે પૂર્ણમિદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પુનઃ પૂર્ણમાદાય પૂર્ણમેવ અવશિષ્યતે. મને એમ થાય કે આ સાલું છક્કા માર્યા કરે છે, પૂર્ણમાંથી પૂર્ણ બાદ કર પૂર્ણ જ રહે. પછી મને ટ્યુબલાઇટ થઈ કે હું મનેશને કેન્સર રોગનું બધું જ કહી દઉં, કેન્સરને મનેશને કેન્સર રોગનું બધું મળી જાય, આઈ વિલ નોટ લૂઝ એનીથિંગ. મેં મારું બધું જ્ઞાન કેન્સરનું મનેશને આપી દીધું, મેં કંઈ ગુમાવ્યું નથી. કારણ કે પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે, અને પાછું પૂર્ણ તો રહે જ ગયું. એ મને મેનેજમેન્ટનું બધું કહી છે, મને બધું મળી ગયું. માટે કે ટીચિંગ ઇઝ વન એક્સરસાઇઝ વેર નો મટીરિયલ ટ્રાન્ઝેક્શન અકર્સ, નો મટીરિયલ ટ્રાન્ઝેક્શન શુડ અકર, ઇટ શુડ બી ફ્રી એઝ ફ્રેશ એર. અને તો ભાઈ તમારા અન્ના હજારેને ઝંડા નહીં પકડવા પડે. ઓનેસ્ટલી આ કોચિંગ ક્લાસ, આ પોચિંગ ક્લાસ, આ અગરવાલ કે જેને સ્વિટ્ઝર્લેન્ડમાં બંગલો છે, ઓહો, એટલે મારે તો દાદર ઉપર એક મોટું પૂતળું કરવું છે અગરવાલનું. તમે પૈસા થોડા આપજો, એ પણ કદાચ આપશે. ધ મેન હુ ડ્રો ધ નેલ ઇન ટુ ધ કોફિન ઓફ રિયલ એજ્યુકેશન. ક્યાં બાત સમજ્યા સાહેબ? શ્વાસ લેતા શીખો. બુદ્ધ ધર્મ શું કહે છે? વોચ યોર બ્રેથ, વોચ યોર બ્રેથ. ભામગ્રાએ ડિસ્કવર કર્યું કે મુંબઈના ઇમ્પોર્ટન્ટ ટ્રાફિક જંકશન ઉપર 21% બદલે ખાલી 11% જ ઓક્સિજન હોય છે. કારણ કે સ્કોડા ટ્રક અને રિક્ષા ઓક્સિજનને સ્વાહા કરી જાય છે. તોય તમે શ્વાસ લો. અમે પોસ્ટમોર્ટમ કરીએ, લંગ કાઢીએ બહાર. લંગ નેસન્ટ ઇનોસન્ટ ચાઇલ્ડ લંગ ઇઝ પિંક એઝ રોઝ. અમે એમાં હાથમાં પાડી ત્યારે એમ થાય કે આ કોલસો છે કે શું છે, અને કાપીએ ત્યારે કોલસો છે. છતાં પણ તમે 90-90 વર્ષ જીવો છો, આનંદ કરો શ્વાસ માટે. થેન્ક યુ ઓ લોર્ડ, થેન્ક યુ. અને બીજું હું તમને કહું, ઇફ યુ વોચ યોર બ્રેથ, તમારી એકાગ્રતા, અને સરખો શ્વાસ લેશો તો ઓછા શ્વાસ લેશો, જરા લાંબુ જીવશો. સરખા આપ તમારા કોટા તો ફિક્સ છે, કોટા ફિક્સ છે, તો જરા શ્વાસ લેતા શીખો. અને એક વસ્તુ કહું, છોકરો પેલો આવ્યો, છેલ્લો આવ્યો, બહુ ગાંડી છે, ડાય છે, ફલાણું છે, અરે યાર છોડ, શ્વાસની વાત કરે કે તને શ્વાસ મળી ગયો છે. એક પાર્ટીમાં બે ભાઈ આમ ઊભા હતા, એટલે એક ભાઈ બીજાને કે પેલી છોકરીની તને હિસ્ટ્રી ખબર છે? પેલો કે યાર એની જ્યોગ્રાફી જોને હિસ્ટ્રી, તો ક્યાં વાત. જ્યારે મધર ટેરેસા એક લેપ્રસીના પેશન્ટને આમ ગલે લગાવી દે, ગાંધીજી પરચુરેને ડ્રેસ કરે, ત્યારે સમજવું કે એ લોકો શ્વાસ લેતી વ્યક્તિ રૂપે ઈશ્વર જે ત્યાં ધબકી રહ્યો છે એનું સન્માન કરીએ. મને એમ થતું કેમ? કારણ કે મરેલો કૂતરામાં કંઈ નથી, પણ કૂતરો જો મનેશનો આમ શ્વાસ લેતો હોય ને તો સમજવું એ પવિત્ર છે, પૂર્ણ છે, અને ઈશ્વર સ્વરૂપ છે. આપણે ઈશ્વર સ્વરૂપ પર આવવાના છે, દરેક વસ્તુ ઈશ્વર સ્વરૂપ છે. માટે શ્વાસની વેલ્યુ કરતા શીખો.
થેન્ક ગોડ આપણે વેલ્યુઅર નથી, નહીં તો પછી આપણે એની પાસે પૂછીએ કે મારા સ્વાસ્થ્યની જરા વેલ્યુ કરી આપને. હવે આપણે ઇટિંગ પર આવીએ. હે ભગવાન, આપણને ખાતા આવડતું નથી. એક કોડિયો લીધો, એ કોડિયાનો અધિકાર છે કે સલાઈવા સાથે મિક્સ થાય, દૂધ થાય, એમાંથી સ્વાદ છૂટે, એટલે ખરું તમારું કિચન આ છે, પાઉંભાજીવાળું નથી. પણ આપણે શું કરીએ, એક તો પતાવી નાખીએ, પતાવી નાખવાનું મેં કીધું પતાવી નાખે, ખાલી સાડા ત્રણ કલાક રન થાય છે, ત્રણ મિનિટમાં પતાવી નાખ. અમારે ત્યાં ત્રણ સાધુ આવેલા, મને કે શેલ વી ફિનિશ ધ મીલ, મેં કીધું મહારાજ જ્યોતિને આઠ કલાક લાગી છે, આઠ મિનિટ તો આપો. પણ એને આપીને ખાઈ ખરીને ભાગી ગયા. હું એમ કહું છું કે ખોરાકે તમારો ગુનો કર્યો છે? મારે પૂછવું પડે, રોટલી તમને જીવાડે છે કે તમે રોટલીને જીવાડો છો? ટેલ મી, ચિકન તમને જીવાડે છે કે તમે ચિકનને જીવાડો છો? સાહેબ, તમે તેને મારી નાખી એ તમને જીવાડે છે. અને એ વખતે તમારે 23મો શ્લોક યાદ કરું, ન અન્નમ છિંદંતી શસ્ત્રાણી ન અન્નમ દહતી પાવક. ઈશ્વર કે તું મને મારી નાખ તો હું તને જીવાડીશ, ક્યાં ઉદારતા છે. એટલે તમે જમો ત્યારે ખોરાક શિવ છે, તમે જીવ છો. અને શિવ અને જીવનું ઐક્ય થઈ રહ્યું છે, માનો આનંદો. શિવ અને જીવનું ઐક્ય થઈ રહ્યું છે કારણ કે ખોરાક તમારા રૂપ થઈ જવાનો છે. માટે જ કોઈ પણ મંદિરમાં જાઓ, સાંઈબાબાના મંદિરમાં જાઓ, છ કુરમુર આપે ટુ ટેલ યુ મૂરખ આ ભગવાન છે. પેલું માર્બલ છે, ગોલ્ડ છે, સિલ્વર છે, પણ ભગવાન છે જ ને. આહાર એ જ પૂર્ણ બ્રહ્મ છે, આહાર એ જ ઇનડિસ્પ્યુટેબલ ઈશ્વર છે. માટે સૌથી પહેલું કે આહારનું કોઈ દી અપમાન કરવું નહીં. અને બીજું, આહારનું પૂર્ણ સન્માન કરવું, કારણ કે તમારું પૂર્વ સ્વરૂપ છે. ઇડલી ઇડલી રહેતી જ નથી, ઢોસા ઢોસા રહેતા નથી, મનુમય થઈ જાય છે. મારું પૂર્વ સ્વરૂપ છે, પૂર્વ સ્વરૂપનું પણ માન તો કરો. અને એક કોળીઓ લીધા પછી મહેરબાની કરીને ટ્રાફિક જામ ઊભો ન કરો. રોટલી આવી, ચટણી, પછી આ પુરોહિતની થાળી, અને ટ્રાફિક જામ. અને ટ્રાફિક જામ થાય એટલે તમારી પાસે પાછું કાઢવાની તો તાકાત નથી. આભાર જા, પેલા સિગ્નલ ઉપર જે ઇમ્પેશન હોર્ન મારે ને, હો હો, ખબર હોય કે આગળ જાવ તોય હોર્ન મારે. અને પછી રોટલી પેટમાં જઈને ઠેકડા મારે. પછી ઈએટી એક્સરસાઇઝ ઓલ ટીથ એન્ડ મોર દેન દેટ એન્ટરટેન ઓલ ટીથ. એન્ટરટેન તમારા છેલ્લામાં છેલ્લા દાંતને ખબર પડવી જોઈએ કે આવડાનો સ્વાદ કેવો હતો, ક્યાં વાત છે. ચાલો, જીભ પછી તો સ્વાદ છે જ નહીં. જીભ પછી એટલું સમજજો, જીભ પહેલા યુ આર ધ બોસ, જીભ પછી ફૂડ ઇઝ ધ બોસ. અને અન્ન શબ્દ અન્યોન્ય પરથી આવે છે, યુ ઇટ ફૂડ, ફૂડ ઇટ્સ યુ, સમજ્યા. અને તમે તમારી થાઈલેન્ડ ક્વિઝિન ને જાપાનીઝ ક્વિઝિન ને ફલાણી ક્વિઝિન ફરગેટિંગ કે ગીધડા માણસને હાયના સિવાય કોઈ મરેલું ખાતું જ નથી. એટલે આપણી ગીધડા જેવી કેમ વૃત્તિ છે તમને સમજાઈ જશે. તમે મરેલું જ ખાવ છો, તમારી પાસે જીવનને રિસ્પેક્ટ કરવાની ક્ષમતા નથી. એટલે મારે હૃદયરોગના દર્દી માટે દૂધી આપવી પડે ત્યારે હું કહું કે શેઠ, અમૃત જોયું છે? બહુ બહુ તો જામફળની વાત કરે, અમે જોયું નથી. મેં, તમે જીવતા છો કે મરી ગયા છો? કે હું જીવું છું, માટે તમે મર્યા નથી, માટે તમે મૃત નથી, માટે તમે અમૃત છો, અમૃત છો. વાય ડોન્ટ યુ રિયલાઇઝ ઓલ ઓફ યુ આર એટ ધ મોમેન્ટ અમૃત. સંસ્કૃત ડિક્શનરી કહે છે જે મરી નથી ગયું તે. એટલે દૂધી આમ આવે, પેલું રીંગણું આવે તો એનું એનો ગ્લોસ એવો કે સન્માયકા પણ શરમાઈ જાય કે ક્યાં બા. અને પછી પ્રેશર કુકર બહાર કાઢો એટલે બેંગન ભળતા. તમે મરેલો ખોરાક આવશો તો ઈશ્વર તમને આપે છે. પણ મારે કેવું પડે કે સાહેબ દૂધી કાચી હોતી નથી,
દૂધી જીવતી હોય છે. હું મારી માને મારા બાપની વહુ કહું તો બાકાયદા છે, પણ ન કહેવાય. તમને પણ ચૂલા ઉપર તમે પણ પાકી જશો. માટે મહેરબાની કરીને દૂધીને જીવતી કેવી કાચી નથી. મારી ત્યાં જૈન પેશન્ટ આવે ત્યારે મારે કહેવું પડે કે આ બટેટાનું રસ હું પ્રિસ્ક્રાઇબ કરું છું, બધું પાપ મને ટ્રાન્સફર કરી આપજો. કારણ કે હું નરકમાંથી પણ માહિર ભગવાનને ફોન કરવાનો છું, ભાઈ બટેટાએ તમારો શું ગુનો કર્યો? કારણ કે મારા ભાભીની થિયરી છે કે હું જૈન થઈને બટેટાનો પ્રચાર કરું છું, એટલે હું રવરવ નરકમાં, સાદા નરકમાં નહીં જાઉં, રવરવ નરકમાં. એ મને વાંધો નથી, કારણ કે ત્યાં મહેમૂદને મધુબાલા મળશે. સાહેબ, બટેટું સજ્જન છે, ફ્રીજ વિના તંતન વિના બગડશે નહીં, ગુમૂત્રમાંથી આવે છે, પવિત્ર છે. ને કાલ સવારે માનો કે ઉલ્કાપાત થયું ને કંઈ ન બચ્યું, એક જ બટેટું બચ્યું. અને બીજી બાજુ ત્રિભુવનદાસ ભીમજી ઝવેરીનો મોટો હિમાલય જેવડો ઘરેણાનો ખડકલો, વોટ વિલ યુ ચૂઝ? અને એક બટેટા તમારું પેટ નથી ભરાવનું, પણ એકો હમ બહુશ્યામ, એ તમને 1,00,000 1 કરોડ બટેટા માટે. બટેટું તારાણા છે, માટે બટેટું ઈશ્વર છે. બટેટાને ઈશ્વર તરીકે જોતા શીખો. જો ઈશ્વર નિરાકાર છે તો ઈશ્વર સર્વાકાર છે. મને દૂધીમાં સાક્ષાત જીવંત ઈશ્વર લાગે, બટેટુંમાં ઈશ્વર લાગે. અને ઈશ્વરનો તમારામાં એ થવાનું નથી. અને લગ્નનો વ્યભિચાર, હે ભગવાન, ત્યાં પેલા ભટજી આમાં કેરા કરે. અને જે ગુજુ 4 પૂરીને 8 શાકને લાયક હોય ને તમે 101 આઈટમ આપ. અને ઈશાવાસ્યમ અન્નમ સર્વમ યત કિંચિત જગત્યામ જગત તેન ત્યક્તેન ભૂંજિતઃ મહાગૃહ્ય કશ્યસ્વિત્થમ. તમારે ત્યાં 3 બટેટાવાળા હોય મોટા, અવિનાશ એક ખાય, હું એમ થાય, પછી એમ થાય, ત્રીજા ઉપર તમારો અધિકાર નથી. એના પર ધૂંડું પાંડુનું નામ લખાયેલું છે. મને લાગે છે આહારનો આગ્રહ ઇઝ વેરી સટલ સિન. ખરેખર હું બેસવાનો જ નથી મુકેશ અંબાણી અને બિલ ગેટ સાથે, પણ મારી સાથે બેઠા હોય ત્યારે હું બિલ ગેટને કહીશ કે પહેલાંનો ત્યાગ કર, બ્રેડનો ત્યાગ કર, કારણ તારા બાપે બનાવી નથી. નોર ધીરુભાઈ હેઝ મેડ વોટર. માટે હે મુકેશ, હે બિલ ગેટ, પાણી, ચા અને બ્રેડનું, કારણ કે એ પૌરુષે હશે, ઈશ્વરે બનાવ્યા છે, પહેલાંનો ત્યાગ કરો. તમારું છે જ નહીં, સૂર્યાસ્ત તમારા માટે છે, તમારો નથી. એક પણ આહારનો દાણો, એક પણ પાણીનું ટીપું, યુ ડઝન્ટ બિલોંગ ટુ યુ, સો યુ હેવ નો રાઇટ ટુ વેસ્ટ. તમે આટલા બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઊભા કર્યા છે, ચોખાનો હિસાબ રાખો, ઘઉંનો હિસાબ રાખો તો ભૂખ મરો અટકી જશે. અને પછી તમારે વેટ રિડક્શન માટે પાછી બધી દવાઓ ને ફલાણા બેન ને ઢીકણા બેન ને આમ તેમ, ક્યાં બાત છે? એટલે કહે છે ને કે પૈસાદાર લોકો વજન ઘટાડવા માટે ખૂબ ચાલે, અને ગરીબ લોકો જમવા માટે, થોડું મેળવવા માટે ખૂબ ચાલે. 70% માણસોને આવતું ભાણું મળશે કે નહીં ખબર નથી. જગતભરમાં ભૂખમરો શું છે આપણને ખ્યાલ જ નથી. એક ફેમિનના એરિયામાં ચોખા વેચાતા હતા, આમાં મુઠ્ઠો ભરીને, તો એક માણસની અધેરે તપેલું લઈને ખાતો જઈને ભાગતો જાય, બધા પાછળ ગઈને માર્યો, એને ઉલટી થઈ, એ ઉલટીના ભાત બીજા બધા ખાતા હતા. એટલે આપણે હવે એક લઈ લે ને, એક લઈ લે એટલે શું? આ ડસ્ટબિન છે. અને 5 મિનિટનો તમારો સહકાર અને તમારી 5 કલાક ગઈ, ખાલી મજા નથી, હું જેલું સેલ લઈ લઉં. એટલે જમવા ઉપર ટાઈમ આપો, કારણ કે એ મોટા મોટી પ્રાર્થના છે. તમારા પૂર્વ સ્વરિષ્ઠ સાથેનો વાર્તાલાપ છે, સાક્ષાત ઈશ્વર સાથેનું એકીકરણ છે. અને જમ્યા પછી 2 કે 3 કલાકે સરસ વિચાર આવે, સ્ફૂર્તિ આવે, તો સમજો કે તમે બરાબર જમ્યા છો. અધરવાઇઝ તમને જમતા આવડતું, સો લર્ન ટુ ઈટ, એન્ડ લર્ન ટુ ઈટ વેલ, એન્ડ એવરી મોર્સેલ થેન્ક ગોડ. યાર થેન્ક યાર, હું ગાંધીજીની જેમ બધું ત્યાગ કરી શકતો નથી, પણ એટલીસ્ટ તે મને જે આપ્યું. એટલે વિલિયમ બ્લેક શું કહે છે, ગ્રેટિટ્યુડ ઇટ સેલ્ફ ઇઝ હેવન.
The word thank has come from think. If you think it is good, you thank. So you at least think. જમતા શીખો. ઓકે, હવે આપણે એસ પર આવીએ. સ્લીપ. ડઝ વોટર થિંક? ડઝ મને છે ને પાણી જોઉં ને, એટલે કોઈક સારા માણસનું હૃદય ટ્રાન્સપેરન્ટ, ક્યાં બાત. પણ ડઝ વોટર થિંક શેખર? મારું બ્રેઇન 96.4% પાણી જ છે, મસ્ટ બી થિંકિંગ. મારું બ્રેઇન મનુભાઈના મગ શું ભર્યું છે કે પાણી ભર્યું છે 96%. હું તમને બે દાખલા આપું છું. એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા લખે છે કે પાણીની 20 ક્વોલિટી એવી છે જેનું કોઈ એક્સપ્લેનેશન છે જ નહીં. કોઈ એક્સપ્લેનેશન નથી. ગ્રેટેસ્ટ સ્પેસિફિક હીટ, ગ્રેટેસ્ટ સોલ્યુબિલિટી, ખાલી H2O, ઇન્ફાઇનાઇટલી ઇનકમ્પ્રેસિબલ. પણ ટાઇટેનિક પિક્ચર તો આપણને ખ્યાલ છે ને, ટાઇટેનિકને કોને ડૂબાડી? બરફના પહાડે. પણ બરફનો પહાડ તો પાણી કરતા હલતો હતો, તરતો હતો. બરફનો પહાડ પાણી કરતા હલકો હતો, તરતો હતો. અને બરફને પાણી વચ્ચે ખાસ કંઈ ફેર નહોતો. તમે અહીંયા બરફની લાદી રાખો, એમાંથી ધુમાણા નીકળતા, એને બરફ એક જ છે. ધુમાણાને તમે આમ ફૂંક મારીને ફેંકી દેશો, બરફને તમે તોડી નહીં શકો. ગ્રેટેસ્ટ એક્ઝામ્પલ, મૃદુની કુસુમાદપી કઠોરમ વજ્રાદપી, ઈશ્વરનું સ્વરૂપ સમજ્યા. અને ભગવાને કીધું, એટલે અમે નાના હતા ફિઝિક્સના, એનોમલસ એક્સપાન્શન ઓફ વોટર, વોટરનું અકુદરતી, બરફનું અકુદરતી વિકસવું. વી હેડ ધ ચીક ટુ કોલ ઇટ એબનોર્મલ. કારણ કે સાયન્સ પાસે એક્સપ્લેનેશન નથી કે પાણી ઇઝ હેવી એસ 3.78, ઓન આઈધર સાઈડ ઇટ બીકમ્સ લાઇટર. એટ ઝીરો ઇટ એક્સપાન્ડ બાય 1/10, અને -250 સુધી ઇટ વિલ રિમેન એક્સપાન્ડેડ. એટલે એન્ટાર્કટિક અને એન્ટાર્કટિકના જેટલા બરફના પાયો છે બધા તરતા જ. શું કામ? ભગવાને કીધું પાણીને, તું કોઈ ફિઝિક્સ વાળાનું સાંભળતો નથી? અમારે ત્યાં એમ્બ્રોલોજીમાં ચર્ચા થાય છે કે આ આંખની અંદર મસલ છે એ એક્ટોડર્મમાંથી આવ્યો કે મેઝોડર્મમાંથી આવ્યો, એના ઉપર ઝઘડા થાય છે. એટલે આલ્ફ્રેડ શેરવુડ રોમરે લખ્યું કે નેચર ઇન ઇટ્સ પ્રિસ્ટાઇન ઇનોસન્સ ફરગોટ ટુ રીડ ધ ટેક્સ્ટ બુક ઓફ એમ્બ્રોલોજી એન્ડ મેડ ધી આઈ મસલ. અને પાણીને કીધું કે જેવું ઠંડુ થા હલકો થઈ જાય ને તરજે, કારણ કે તું ભારે થાય તો બધાને મારી નાખીશ. વેન ઇફ I swear to be heavier than water, it would and kill all marine life. Sahib, water has to think. Has to think. અને બીજો પ્રસંગ બહુ સરસ છે. લોર્ડ બાયરન એમએની પરીક્ષામાં બેઠા છે, એસે લખવાનો છે ઓન લાસ્ટ સપર, અને છેવટ સુધી એને સ્પૂર્ણા નથી થતી, પણ છેલ્લી 15 મિનિટમાં લખ્યું અને પ્રાઇઝ પણ મળી ગયું. એમાં એવું થયું કે ક્રાઇસ્ટે 10 શિષ્યોને બ્રેડ આપી, વિચ ઓફ ધ ફ્લેશ ઓફ ક્રાઇસ્ટ. અને પછી પાણી કેટલું છે એ જોવા જગનું ઢાંકણું ખોલ્યું. એટ ધેટ ટાઈમ વોટર સો ઇટ્સ માસ્ટર એન્ડ બ્લસ્ટ. વોટર સો ઇટ્સ માસ્ટર કે તમને દેખાડી શકું, વિસ્તૃત પ્રકાશમાં સીમિત પ્રકાશ દેખાતો નથી, એ તમારી લિમિટેશન છે, ઈશ્વરની લિમિટેશન નથી. એટલે તમને કોન્ટ્રાસ્ટમાં જોવાની ટેવ છે. અને બીજું કે ભાઈ આ હોલ ત્યાં સુધી છે, પછી નથી. આ તુલસીનો છોડ ત્યાં સુધી છે, ઈશ્વર માટે તમે એમ કહી શકો બરાબર 60 ફૂટ સુધી છે, પછી દેખાશે નહીં તમને, પછી ઈશ્વર નથી. હવે સાલા ઈશ્વરની અસીમતા અને લેક ઓફ કોન્ટ્રાસ્ટ હાજરા હજુર છે, તમારામાં ધબકી રહ્યો છે. તું ઢૂંઢતા હૈ જિસકો બસ્તી મેં આકે વન મેં, વો સાંવરા સલોના રહેતા હૈ તેરે મેં. ક્યા બાત! જરા ઈશ્વરને જોતા શીખો. મારે મેં સોસાયટીના બાળકોને ભેગા કરેલા, પછી મેં કીધું કે રામને શું ભાવે લાડુ? લાડુ ક્યાંથી આવ્યા? ઘઉંમાંથી. ઘઉં ક્યાંથી આવ્યો? ઘાસમાંથી. તો મેં કીધું અલ્ટિમેટલી રામ ઇઝ ડિપેન્ડન્ટ ઓન ઘાસ.
કૃષ્ણ ને શું ભાવે માખણ ક્યાંથી આવ્યું ગાય માંથી ગાય શું કદું ઘાસ માટે કૃષ્ણ ડિપેન્ડન્ટ ઘાસ નો ઘાસ નો કૃષ્ણ એટલે ઠાકુરે કીધેલું કે બ્લેડ ઓફ ગ્રાસ ઇઝ નો લેસ દેન ધ સ્ટાર્સ ઇન હેવન ઇન ધ કિંગડમ ઓફ માય લોર્ડ એટલે એક લીલું પાન જુઓ ને તો હરખાવ કારણ કે તમારો જીવનદાતા ત્યાં બેઠો છે પાનને જ અધિકાર છે સૂર્ય સાથે વાર્તા કરવાનો ને એક સેકન્ડના 40 લાખમાં ભાગમાં તમારા માટે બધું બનાવે છે તમારા માટે ખીર પણ બનાવે છે અને એ શુગર પછી ધરતીમાં જાય અને બેક્ટેરિયાને નાઇટ્રોજન આવે છે બેક્ટેરિયા તમારા માય બાપ છે આ ડેટોલથી બચો આ ડેટોલથી બચો 100% ડેટોલથી બચો તમારા દરેકના શરીર ઉપર 2.25 કિલો બેક્ટેરિયા છે તમને પ્રોટેક્ટ કરી રહ્યા છે અને તમારા એક સેલ માટે 10 બેક્ટેરિયા હાજર છે બેક્ટેરિયાનું મહેરબાની કરીને અપમાન નહીં કરો ભય ઉભો નહીં કરો કારણ કે હવે એ લોકોએ પ્રતિપાદન કર્યું છે કે આપણે મંકીમાંથી નહીં પણ માઇક્રોબમાંથી આવ્યા છે સો બેક્ટેરિયા ઇઝ માય એન્સેસ્ટર એન્ડ આઈ કાન્ટ બેર ધ ઇન્સલ્ટ ટુ માય એન્સેસ્ટર કબીરે કહ્યું દેહ દેહ મે વિદેહ હે દેહ દેહ મે વિદેહ હે સાહેબ સુકૃત સ્વરૂપ તિની લોક મે રમી રહા જાકે રંગન અને કબીરે તમે કલ્પના જુઓ પૂરે જંગલ કી કલમ બનાઈ સાત સમંદર કી સાહી આકાશ કો કાગજ બનાયો પરંતુ હરિગુણ લિખી એટલે અમે હું ને જોતી હમણાં એક વોશિંગ્ટનના ચર્ચમાં ગયેલા ત્યાં એક બે વાક્ય સરસ લખેલા ધોઝ હુ ડોન્ટ બિલીવ ઇન ગોડ નો આર્ગ્યુમેન્ટ ઇઝ પોસિબલ ધોઝ હુ બિલીવ ઇન ગોડ નો આર્ગ્યુમેન્ટ ઇઝ નેસેસરી બરાબર છે માટે ઈશ્વર છે ને એ હાર્ડ કોર રિયાલિટી છે એટલે ટુકડોજી મહારાજના 3 સ્ટાન્ઝા છે સબ દેશ મે તું સબ વેશ મે તું तेरे नाम अनेक तू एक ही है तेरी रंग भूमि यह विश्व भरा सब खेल में मेल में तू ही तू है हमणा ज वरसाद ऋतु गई छे ने कवि नी कल्पना जो सागर से उठा बादल बन के आ दरिया में आटलू बधु मीठू शू काम छे દરિયાના ખારા ખારા ઉસ જેવા મીઠું કેમ આટલું બધું છે જેથી કરીને પાણી ઉડી ન જાય જલ્દી મીઠું પકડી રાખ ઓફકોર્સ સાગર સે ઉઠા બાદલ બન કે બાદલ સે ગિરા જલ હો કર કે ફિર નહર બના નદિયા ગહેરી તેરે ભિન્ન પ્રકાર તુ એક હી હૈ સબ ચીટી સે બી અણુ પરમાણુ બના ચીટી એટલે કીડી એલા એડવર્ડ વિલ્સને લખ્યું છે કે પેસ્ટિસાઇડથી જો કીડી નાબૂદ થઈ જશે તો 1 લાખ પ્રેશિયસ પ્લાન્ટ સ્પીશીઝ વેનિશ થઈ જશે અને એટમ બોમ્બથી જો માણસ નાબૂદ થઈ જશે તો 50 વર્ષમાં ધરતી ફરીથી સજલામ સુફલામ મલ્યા જસી તલામ થઈ જશે એટલે આપણે શું વેલ્યુ છે તમે જરા સમજી લો આ મહારાજોને કહ્યું કે માનવ જન્મ શ્રેષ્ઠ જન્મ નથી કંઈક પાપ કર્યા હશે એટલે ચીટી સે બી અણુ પરમાણુ બના સબ દિવ્ય જગત કા રૂપ લિયા કહીં પર્વત વૃક્ષ વિચાર બના સુંદર્ય તેરા તું એ કહી બધું જ અને છેલ્લે ભગત અને ભગવાનનું ઐક્ય કેવી રીતે સરસ યહ દિવ્ય દિખાયા હૈ જિસને એક સુફી સેઠને અલ્લાહના દર્શન કરવા ખુદાના અલ્લાહના એટલે બહુ તપસ્યા કરેલી ભગવાન અલ્લાહે કીધું કે 301 ઓબેરોયમાં આવજે નોક કર્યો કોને તો કે તારા બંદા બહાર ખડા હે અલ્લાહ કે તારો ટાઈમ હજુ પાક્યો નથી 4-5 વાર આવું થયું છેલ્લી વાર ગયો કોને તો કે યાર તું ઈ વાર ખરાય ખોલ ખોલી રાખ ભગત જયારે એમ કે છે કે યાર તું ઈ બહાર ખડા હે ખોલ યહ દિવ્ય દિખાયા હૈ જિસને વહ હૈ ગુરુદેવ કી પૂર્ણ દયા
टुकड़ा कहे और न कोई द्विजा, बस मैं और तू सब एक है। क्या बात! एटले मास्टर भगवान ने आटली अंजलि आप्या पछी लेट अस नाउ गो टू द ऑर्डर विच एक्जिस्टेड नेचर। क्या बात! बिग बैंग एम कहे छे કે પોઈન્ટલેસ પોઈન્ટમાંથી આખું યુનિવર્સ બહાર પડ્યું, આ બિગ બેંગ થિયરી છે, પોઈન્ટલેસ પોઈન્ટમાંથી। તો પછી ઉપર ગગન વિશાળ, નીચે ગહરા પાતાળ, બીચ મેં ધરતી, વાહ મેરે માલિક તૂને કિયા કમાલ, અરે વાહ મેરે માલિક ક્યા તેરી લીલા, તૂને કિયા કમાલ, તૂને કિયા કમાલ। एक फूंक से रच दिया तूने सूरज अगन का गोला, एक फूंक से रचा चंद्रमा लाखों सितारों का टोला, तूने रख दिया पवन चकोला, ये पानी और ये शोला, ये बादल का उड़न खटोला, जिस रेख हमारा मन डोला। तमे आनंदो, सोच सोच हम करे अचंबा, नजर ना आता एक भी थंबा, फिर भी ये आकाश खड़ा है हुए करोड़ों साल, मालिक तू शू वाच है, शू ऑर्डर है। धरती सूर्यमाला में बाहर पड़ी अने एवा डिस्टन्स एरस थी गई कि एवरेज टेम्परेचर 20 डिग्री छेला बे 20 लाख वर्ष थे, धरती नु टेम्परेचर 20 थी 20 21 21 થશે મરી જશો આપણે, પાર ઓગળી જશે। અને પછી લક્ષ્મીજી કે પ્રભુ તમે આ ધરતી ક્રિએટ કરી, પણ વરસાદ કેવી રીતે આપશો, શિયાળો કેવી રીતે કરશો? ડોન્ટ વેરી, ધરતીને કે 23.4 ટીટ લઈ લે, ધરતીએ 23.4 ટીટ લીધી, શિયાળો ઉનાળો ચોમાસું બધું કરી કાઢ્યું, માસ્ટર ભગવાન ફર ગોડ, હવે કંઈ આપણે ચિંતા કરવાની જરૂર। એટલે તિલાદાસ શારદો કે છે કે 23.3 પણ નહીં અને 23.5 પણ નહીં, 23.4। અને ત્યાંમાં ચંદ્રમા આવ્યો, ચંદ્રમા કે તું પણ ઘેરો નહીં થતો, 23.4 થઈ ગયા, એટલે બંજેલા 23.4 ફેરા કરશે ને આપણે બધા લીલા લહેર કરી છે। પણ મને એટલી ખબર છે કે મોટાભાગના ગુજરાતીઓ પૂર્ણચંદ્રના દર્શન કર્યા મેં આખું જીવન કાઢી રાખ્યું, એટલે ઘનશ્યામ અને કોઈ ઘનશ્યામ દેસાઈ અને કોઈ વેપારી, મોટા વેપારી મરીન ડ્રાઈવ પર જતા હતા, એટલે ઘનશ્યામે કહ્યું જો ને સૂર્યાસ્ત બહુ સારો છે, તો કે એનો ઉપયોગ શું? એટલે મારે કહેવું પડે કે અમે ગુજરાતમાં એક જ બુક વાંચીએ છીએ, એક જ બુક, બેંક પાસબુક। તમને આ સાધુ એમ કે છે કે તમારી સેન્સીસમાંથી મુક્ત થાવ, સેન્સીસમાંથી મુક્ત થાવ, પણ આ ગાણું શું કામ ગાવા માંડ્યા છે? હું તમને જોઉં છું એ મિરેકલ છે, સારું જોઉં છું, ખરાબ એ મિરેકલ નથી, લિમિટ સાહેબ, હું જોઉં છું એ મિરેકલ છે, જોઉં છું અને જોવામાં કેટલી તાકાત જોઈએ તમને દાખલો આપું। તમે એક ટોટલી ફાઇડલ ફોટો ઇલેક્ટ્રિક સેલ લો, એના ઉપર 6 ફોટોનો લાઇટ પાર્ટિકલ્સ નાખો 10 લાખ વર્ષ માટે, તો જેટલી ઇલેક્ટ્રિસિટી પેદા થશે એનાથી 15 વોટનો બલ્બ 1 સેકન્ડ બળશે, અને ઈ 6 ફોટો લાઇટ રેટિના ઉપર પડે તો બ્રેનમાં સ્પાર્ક સ્પાર્ક થઈ જાય તરત, તમારું રેટિના છે ને રિટેઇન કરે છે, ધ ગ્રેટેસ્ટ વન્ડર। એટલે તમે સારું ખરાબ જુઓ છો એના કરતાં જુઓ છો એ માનો, મહેરબાની કરો, આમાં આંખ બંધ નહીં કરો, અને તમારા કાન આંખ કરતાં 10 ગણા વધુ તેજ, ધ કોકલિયા ઇઝ સેન્સિટિવ ટુ સાઉન્ડ વાઇબ્રેશન, ધી એમ્પ્લિટ્યુડ ઓફ વિચ ઇઝ સ્મોલર ધેન ધ ડાયમીટર ઓફ હાઇડ્રોજન એટમ। એટલે આઈ અને બીજા આપણે બરાડા જ પાડીએ છીએ, ઓનેસ્ટલી આઈ માટે તમારી આંગળી છે 1 ઇંચના 25,000મા ભાગનો અહીંયા છેદ હશે, આઈ વિલ ડિસ્કવર। માટે હું જોઉં સૂંઘવું તો સમજવું કે આ ઈશ્વરનું કામ છે, કોઈ સાધારણ માણસનું કામ નથી। એટલે આ જે ઓર્ડર છે, જે જગતમાં જે ઓર્ડર છે,
ओहो, मंदिर में, मस्जिदों में, पर्वत की कंदरों में, नदियों के पानियों में, गहरे समंदरों लहरा रहा है वही। अब खुद अपने पाक तन में वो सांवरा सलोना रहता है तेरे। क्या आनंद। हवे आपणे स्नेह पर आवीए। खरे स्नेह, स्नेह एनी आल्डस हक्सली लखे छे के वेन करीना कपूर एंड शाहरुख खान कोलाइड ऑन द स्क्रीन यू कॉल इट लव मेकिंग लव जाने खिचड़ी बनावता है ने। एंड वेन गांधी एंड बुद्ध आर वरी अबाउट ढोल यू कॉल इट लव। लव नी व्याख्या छे ज नहीं। आप लव नी व्याख्या खलील जिब्रान ने कीधु लव पजेस इज नॉट बी पजेस्ट ऑफ लव मा फ्रीडम। तमने ख्याल नहीं हो तो अंग्रेजी शब्द फ्रीडम प्रिय पर आयो। संस्कृत प्रिय, जो प्रिय हो बंधन क्या थे? आ मारी पत्नी है पजेशन है, फ्रीडम है नहीं, प्रेम है नहीं, प्रिय। तो विलियम ब्लेके सरस बात करी। आ तुमने ख्याल छे यारी है ईमान मेरा यार मेरी जिंदगी। पेलो पूछे तेरी हसी की कीमत क्या है बता दो, तू जान मांगी ले आपी दईस। એટલે વિલિયમ બ્લેક કહે છે લવ સિકેથ નોટ ઇટ્સ ઓન ઇઝ, લવ સિકેથ નોટ, લવમાં પર્સનલ ફાયદો જોવાનો ન, લવ સિકેથ નોટ ઇટ્સ ઓન ઇઝ બટ ક્રિએટેડ બ્લિસ ફોર ધી લવડ વન બાય મેકિંગ હેવન આઉટ ઓફ હેલ્સ ડિસ્પેર। સમજા? એ ઔદાર્ય જોઈએ। અને યાત્રિક મૂવીમાં બિનોતા ચક્રવર્તીના શબ્દોમાં મીરાનું શું સરસ ભજન છે, શું સરસ। મારી માં કંઈ ભણેલી નહીં, કંઈ થોતા વાંચ્યા નહીં, પણ પ્રેમનું પરમ સ્વરૂપ। તો શી વોઝ ડુઈંગ વોટ મીરા સેડ, મીરા કહે બિના પ્રેમ સે નહીં મિલે હે નંદલાલ, પ્રીત કરના ચાહે પ્રેમ લગાના ચાહે સાધન કરના ચાહે રે મનવા ભજન કરના, ભજન છે લે ભજન કરન ચા। પછી ત્રણ મેટાફર આવે, તુલસી પૂજન સે હરી મિલે તો મેં પૂજું તુલસી જા, મેં પૂજું તુલસી જા, પથ્થર પૂજન સે હરી મિલે તો મેં પૂજું પહાડ, મેં પૂજું પહાડ, દૂધ પીને સે હરી મિલે તો બહોત હૈ બચ્ચે વાલા, બહોત હૈ બચ્ચે વાલા, અમીરા કહે બિના પ્રેમ સે, મીરા કહે બિના પ્રેમ સે નહીં મિલે નંદલાલા, નહીં મિલે નંદલાલા, નહીં મિલે નંદલાલા। હવે આપણે લાસ્ટ પોઈન્ટ લઈએ, ફરી એન્ડ વિથ ટ્વીન સોંગ, શાંતિ। હું રાજકોટ ગયેલો તો રોટરી ઇન્વાઇટ કર્યો કે કંઈ ફિલોસોફી પર બોલો, એટલે મેં કીધું કે હું અહીંયા લલેબાઈ ગાવા આવ્યો નથી, હાલડું ગાવા આવ્યો। ઇટ હેપન ટુ બી વેલેન્ટાઇન ડે, એટલે મેં કીધું કે આપણને ટેવ છે, આઈ લવ ધીસ પ્લેસ, આઈ લવ ધીસ ઇન્સ્ટિટ્યુશન, આઈ લવ ધીસ બુક, આઈ લવ ધીસ ઢોસા, આઈ લવ ધીસ પર્સન, આપણે લવ લવ શું કામ કરીએ છીએ? અને બધું સાચું છે, જેમાં તમને શાંતિ મળે દેટ યુ લવ,
જેમાં તમને એમ લાગે કે નિરાંત લાગે, યુ લવ, કોઈ સ્ટ્રગલ નહીં, કંઈ નહીં. અને કૃષ્ણ ભગવાને નેગેટિવલી બહુ સમઅપ કરી આપ્યું અર્જુનને કે અર્જુન અશાંતસ્ય કુતઃ સુખમ, અશાંતને વળી સુખ. એનો અર્થ કે શાંતસ્ય સર્વ સુખમ, હું તમારે ત્યાં હું તમને પૂરણપૂરી આપો, અશાંત તો કડવી લાગે, સુખી બ્રેડ આપો તો મીઠી લાગે, ઇટ ઓલ ડિપેન્ડ. અને એટલા માટે જ આપણે ત્રણ વખત શાંતિને ઇન્વોક એટલા માટે કરીએ છીએ, ઓમ શાંતિ શાંતિ, મને મારા પૂર્ણ ભૂતકાળ સાથે એગ્રીમેન્ટ છે, પૂરા વર્તમાન સાથે સંતોષ છે, પૂરા ભવિષ્ય સાથે સંતોષ છે, માટે મારા જેવું કોઈ સુખી માણસ છે. હવે મારી આ છેલ્લું અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ આવવાનું છે. બહાદુર શાહ ઝફર, જેને બ્રિટનોએ છેતરો મુસ્કેટાટ મોકલ્યો, એણે પછી એક ગીત લખેલું જે હું મારી મૃત્યુ વખતની છેલ્લી પ્રાર્થના તરીકે રજૂ કરું છું. આઈ એમ ડાઈંગ. બાભુલ મુરા નહર છું તો હે બાભુલ મુરા મુરા નહર છું તો જયંત આવ્યો છે, અવિનાશ આવ્યા છે, મારી ઠાઠડી તૈયાર કરે છે, પેલા બાંબુ રે દોરી ચાર કહારે મિલે મોરી ડોલિયા સજા હવે. પેલો હાર લાવો હાર. ચાર કહારે મિલે મોરી મોરી ડોલિયા સજા હવે મોરા અપના બેગાના. આ મારું આ તારું. મોરા અપના બેગાના છૂટો જાય બાબુલા મોરા નૈહર છું તોહી જાય. Now I'm being wheeled out of our Takshashila Baka. Angna to parvat bhaya aur ghar no umro aur dheri bhai bide le babul ghar apno aa sharir pad le le babul ghar apno મેં ચલી પિયા કે દે મેં ચલી પિયા કે દે બાબુલ મુરા નૈહર છૂટો જાય રે હે નૈહર છૂટો. ફાઇનલ 3 મિનિટ્સ. યે રાતે યે મોસમ યે હસના હસાના યે બાતે મુઝે ભૂલ જાના ઇને ના ભૂલાના ભૂલાના ભૂલા ના.